છો બધા? ખબર છે કાલે આપણે વ્લોગ અપલોડ નતો કરી શક્યા આપણે. સૌ પ્રથમ બધા ભાઈઓ બહેનોને જય માતાજી, મહાદેવર, જય ગુરુદેવ. આજે આપણી કોલેજમાં પ્રેક્ટિકલ એક્ઝામ હતી યુનિવર્સિટીની. તો અત્યારે બપોરે આવ્યું, બપોરના 2 વાગ્યા છે. હવે એક્ઝામ દઈને આવી ગયા ઘરે. તો બાકી હવે આજના દિવસમાં જોઈએ. આપણે ઓલી સરગમ ગરબીમાં જવાનું હતું, પણ આપણે પાસ પણ લઈ લીધા હતા. તો એમાં આપણે હવે નરેન્દ્ર મોદી સર આપણે અહીંયા આવવાના છે જામનગરમાં. જે જગ્યાએ ગરબી થઈ હતી ને એ જગ્યાએ એમનું સ્ટેજ ને બધું બંધાઈ રહ્યું છે. તો હવે ગરબી રાતોરાત બંધ કરવામાં આવે. એ પાસ તો આપણા ફેલ ગયા, પણ આપણે ટ્રાય કરીએ હવે કે બીજી એકાદી ગરબીમાં જઈએ આજે, અને બાકી બીજું કંઈ હોય તો બતાવીએ. આપણા નરેન્દ્ર મોદી સર અહીંયા આવવાના છે. કે દિવસે આવે છે? 10 તારીખ. હા, મળી જશું તો આપણે. બીજું શું, મોદી સરને કહેતું આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરે. હે, તો અત્યારે હવે રાતના ઘરે આવી ગયા છીએ, અને આપણે એક જગ્યાએ ગરબીમાં જવાનું છે. તો પાસનો મેળ થઈ ગયો છે. એ ગરબી આપણે કઈ જગ્યાએ હતી વરુણભાઈ? ઠેવા ચોકડી પાસે થાય છે, ખીજડીયા બાયપાસ. કુમ કુમ નામ છે ગરબીનું. તો ત્યાંના પાસનો મેળ થયો છે, તો ત્યાં જવાનું છે. અને આપણે વ્લોગિંગ માટે ટ્રાયપોડ પણ મગાવ્યું હતું, તો એ પણ આવી ગયું છે. તો એની પણ એક ક્લિપ આપી દેશું તમને, આગળ મૂકી દેશું વિડીયોમાં. તો સારું, ચાલો અત્યારે હવે જમી કરીને પછી જઈએ પાછા આપણે બારે ગરબી જોવા માટે. સારું, ચાલો તો અત્યારે હવે જમી કરીને ફ્રી થઈ ગયા છીએ. પપ્પા પણ આવી ગયા છે ઘરે. તો આપણે ઓલી ગરબીમાં જવાનું છે, કુમ કુમ ગરબીમાં, અને મમ્મીને એ લોકો રંજીતનગરમાં જવાના છે. તો સારું, ચાલો આપણે જઈએ, ગરબી જોતા આવીએ, અને જો ચાન્સ મળે તો એકાદો રાઉન્ડ આપણે પણ રમી લેશું. સારું, ચાલો.
આપણે કાલનો વ્લોગ પૂરો કરી દઈએ, કેમ કે કાલ રાતના આવવામાં બહુ મોડું થઈ ગયું હતું, એટલે હવે અત્યારે આપણે પૂરો કરી દઈએ. અને તે ગરમીમાં બહુ મજા આવી. હજી નવું સ્ટાર્ટિંગ હતું એ લોકોનું, એટલે બહુ ટ્રાફિક નહોતો, એટલે આગળ જ સીટ મળી હતી. તો સારું, ચાલો આજનો વ્લોગ અત્યારે આપણે પૂરો કરી દઈએ. કાલનો જે બાકી છે તો જય માતાજી, મા દેવર, જય ગુરુદેવ. સારું, ચાલો.